નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે FIBSC જેમાં યુનિટ 4 જે છે ફિયોફાયટા અને રોડોફાયટા જેનો અભ્યાસ આપણે કરી રહ્યા છીએ. રોડોફાયટાની અંદર બેટ્રાકોસ્પર્મમ જે લીલ છે તેના વિશે અભ્યાસ કરીએ છીએ, જેમાં આપણે તેનું સ્વરૂપ, નિવાસસ્થાન અને તેની વાનસ્પતિક રચના જે છે તેના વિશે જાણી ચૂક્યા છીએ. અને ત્યારબાદ બેટ્રાકોસ્પર્મમ જે લીલ છે તેમાં પ્રજનન જે છે જેમાં આપણે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન વિશે જાણ્યું. અને લિંગી પ્રજનનની અંદર પણ એટલે કે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન જે છે તેમાં પણ સેક્સ ઓર્ગન એટલે કે પ્રજનન અંગોમાં નર પ્રજનન એટલે કે મેલ રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ જે છે તેના વિશે જાણ્યું હતું, જેમાં પૂજન્યુધાની એટલે કે સ્પર્મેટેન્જિયા અને માદા પ્રજનન અંગ તરીકે એટલે કે ફિમેલ રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ જે છે તેમાં સ્ત્રીજન્યુધાની એટલે કે કાર્પોગોનિયા જે છે તેના વિશે જાણ્યું. ત્યારબાદ આપણે જે તેનું ફલન થાય છે એટલે કે ફર્ટિલાઇઝેશન, નર અને માદા એટલે કે પૂજન્યુધાની અને સ્ત્રીજન્યુધાનીના જોડાણ જે થાય છે તેને આપણે ફલનના નામથી ઓળખીએ છીએ. અને એ જે ફલન છે તે થયા બાદ તે યુગ્મનજનું નિર્માણ કરતા જોવા મળે છે. અને એ યુગ્મનજ જે છે જે અર્ધીકરણની ક્રિયા કરે છે અને અર્ધીકરણની ક્રિયા કર્યા બાદ સમવિભાજનની ક્રિયા કરતો જોવા મળે છે, જેમાં કાર્પોસ્પોરેન્જિયમ જે છે જે પ્રવર્ધનનું નિર્માણ કરે છે અને તેની અંદર અર્ધીકરણ પામેલા જે કોષ કેન્દ્રો જે છે તે દાખલ થાય છે અને એ અર્ધીકરણ પામેલા કોષ કેન્દ્રો ફરીથી સમવિભાજન સતત કરી અને સતત નવા કોષોનો ઉમેરો કરે છે. અને જેમાં આપણે કોષ્ટ 4 જે છે તેની ઉત્પત્તિ આપણે જાણી હતી, એટલે કે સમવિભાજનની ક્રિયા થાય છે જેના દ્વારા આખું કોષ્ટ 4 નિર્માણ પામતું જોઈ શકાય છે. અને કોષ્ટ 4 નિર્માણ પામે છે જેમાં કયા કયા ભાગો આપણને જોવા મળે છે, તો સૌ પ્રથમ ઉત્પાદિત સૂત્રો, કાર્પોસ્પોર અને વંધ્ય સૂત્રો આ બધું ભેગું થઈ અને કોષ્ટ 4નું નિર્માણ કરતું હોય છે. કાર્પોસ્પોરેન્જિયા જે છે જેમાં આપણે કાર્પોસ્પોર જે છે તે ઉત્પન્ન થયેલા જોયા હતા. અને કાર્પોસ્પોર કેવા જોવા મળે છે તેના વિશે અગાઉના લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે એમાં જાણીશું જે કાર્પોસ્પોર છે એટલે કે ફળ બીજાણુ જે છે તેનું અંકુરણ કઈ રીતે થાય છે તેના વિશે. એટલે કે ફળ બીજાણુનું અંકુરણ એટલે કે જે કાર્પોસ્પોર ઉત્પન્ન થયા છે તેનું અંકુરણ કઈ રીતે થાય છે અને તેમાંથી ફરીથી નવું સુકાય અસ્તિત્વમાં કઈ રીતે આવે છે તેના વિશે જાણીશું, જેમાં કાર્પોસ્પોર કાર્પોસ્પોરેન્જિયામાં ઉત્પન્ન થતા જોવા મળે છે. કાર્પોસ્પોર જે છે જે સિસ્ટોકાર્પમાંથી મુક્ત થયા પછી વિશ્રામી અવસ્થા ભોગવે છે અને આસપાસ જાળી દિવાલનું સર્જન કરે છે. એટલે આ જે કાર્પોસ્પોર જે છે અથવા તો ફળ બીજાણુ જે છે જે ફળ બીજાણુ ધાનીમાંથી મુક્ત થઈ અને વાતાવરણમાં મુક્ત થતા હોય છે અને જે દરમિયાન વાતાવરણમાં મુક્ત થાય છે ત્યારે તે મુક્ત રીતે તરતા જોવા મળે છે અને વિશ્રામી અવસ્થા ભોગવે છે. આ વિશ્રામી અવસ્થા દરમિયાન તે આસપાસ જાળી દિવાલનું સર્જન કરે છે અને જ્યારે તેમને અનુકૂળ સંજોગો પ્રાપ્ત થાય છે એટલે કે અનુકૂળ સંજોગોમાં તેઓ અંકુરણ શરૂ કરે છે અને એક બાજુએ પ્રવર્ત ઉત્પન્ન થાય છે કે પછી અનુપ્રસ્થ દિવાલ ઉત્પન્ન થાય છે અને આ પ્રવર્ત અનેકવાર અનુપ્રસ્થ વિભાજન પામી પ્રસારિત તંતુ એટલે કે પ્રોસ્ટેટ સિસ્ટમ જે છે તે બનાવે છે. હવે અહીંયા આગળ કાર્પોસ્પોર જે છે તેનું અંકુરણ થાય છે અને જ્યારે અંકુરણ થાય તે દરમિયાન તેમાંથી એક પ્રવર્ત બહાર આવે છે. જ્યારે પ્રવર્ત બહાર આવે છે
એટલે એની આજુબાજુની જે દીવાલ જે છે જે તૂટે છે અને એક પ્રવર્ધ બહાર નીકળે છે. અને એ પ્રવર્ધ જ્યારે બહાર નીકળે છે તે દરમિયાન તેની અંદર રહેલું કોષ કેન્દ્ર જે છે તે વિભાજન પામે છે અને વિભાજન પામી પ્રવર્ધની અંદર એક કોષ કેન્દ્ર દાખલ થાય છે. અંકુરણ જે કાર્પોસ્પોર છે તેનું કોષ કેન્દ્ર શું થાય છે? વિભાજન પામે છે. વિભાજન પામી એક કોષ કેન્દ્ર પ્રવર્ધમાં અને બીજું કોષ કેન્દ્ર કાર્પોસ્પરમાં જોવા મળે છે. અને ત્યારબાદ પ્રવર્ધ અને સ્પોરની વચ્ચે આડી દિવાલનું નિર્માણ થતું હોય છે, એટલે કે અનુપ્રસ્થ દિવાલ જે છે જે નિર્માણ પામતી જોવા મળે છે. અને આમ સતત નવા કોષ કેન્દ્રો અસ્તિત્વમાં આવે છે અને નવા કોષો બનતા જાય છે. નવા કોષો બનવાની સાથે સાથે અનુપ્રસ્થ દિવાલનું પણ સર્જન થતું જોવા મળે છે, જેને આપણે પ્રસારિત તંતુના નામથી ઓળખીશું. એટલે કે પ્રોસેસ સિસ્ટમ જે છે તે બનતી જોવા મળે છે અને તેની સાથે સાથે તેના જે તંતુ છે જે નીચેની તરફ તો પ્રસરેલા જોવા મળે જ છે, પરંતુ સાથે સાથે ઉર્ધ્વ તંતુઓ પણ ઉત્પન્ન થતા હોય છે. ઉર્ધ્વ તંતુ એટલે ઉપરની તરફ પણ તેનો વિકાસ થતો જોવા મળે છે અને આ અવસ્થાને કેલોફોરાલી જેવી તરુણ અવસ્થાઓ છે, એટલે કે જે કેલોફોરા લીલ જે છે તેના જેવી તેની તરુણ અવસ્થા જોવા મળે છે. અને તે બહુ શાખિત હોવાથી એટલે કે બે કરતાં વધુ શાખાઓ જોવા મળે છે, બહુ શાખિત હોવાથી તેને ચેન્ટ્રેસિયા અવસ્થા તરીકે ઓળખી શકાય. અને ચેન્ટ્રેસિયા એટલે આ અવસ્થાને જે ચેન્ટ્રેસિયા જે છે તેના નામની જે શિવાળ છે તેને મળતા આવે છે અને તેને કારણે તેને ચેન્ટ્રેસિયા અવસ્થાના નામથી ઓળખીશું. ફરીથી જાણી લો વિદ્યાર્થી મિત્રો, કાર્પોસ્પોર જ્યારે અંકુરણ પામે છે એટલે કે જ્યારે સિસ્ટોકાર્પમાંથી તે મુક્ત થાય છે તે દરમિયાન મુક્ત રહી અને વિશ્રામી અવસ્થા ભોગવે છે. અને ત્યારબાદ જ્યારે અનુકૂળ વાતાવરણ પ્રાપ્ત થાય છે તે દરમિયાન તે ફરીથી અંકુરણ પામતા જોવા મળે છે. અંકુરણ પામી પ્રવર્ધ બનાવે છે અને એ પ્રવર્ધની અંદર બે કોષ કેન્દ્રો આવે છે, જેમાંનું એક કોષ કેન્દ્ર કાર્પોસ્પરમાં અને બીજું કોષ કેન્દ્ર પ્રવર્ધમાં દાખલ થાય છે. ત્યારબાદ અનુપ્રસ્થ દિવાલનું સર્જન થાય છે અને આમ સતત નવા કોષો ઉમેરાતા જાય છે અને તે રીતે પ્રસારિત તંતુ અસ્તિત્વમાં આવે છે. પ્રસારિત તંતુની સાથે સાથે ઉર્ધ્વ તંતુઓ પણ ઉત્પન્ન થાય છે અને તેને કેલોફોરા લીલ જેવી તરુણ અવસ્થા જોવા મળે છે અને તે બહુ શાખિત હોવાને કારણે તેને ચેન્ટ્રેસિયા અવસ્થાના નામથી ઓળખીશું. આ અવસ્થા જે છે જે ચેન્ટ્રેસિયા નામની સેવાને મળતી આવે છે, જેને કારણે તેને ચેન્ટ્રેસિયાના નામથી ઓળખીશું અને તેને કારણે તેને ચેન્ટ્રેસિયા અવસ્થા પણ કહે છે. આકૃતિની અંદર જોઈ શકાય છે કે એક મોનોસ્પોરિન્જિયા જે છે એટલે કે કાર્પોસ્પોર જે છે તેનું અંકુરણ થાય છે. અંકુરણ થઈ અને પ્રવર્ધ ઉત્પન્ન થાય છે અને પ્રવર્ધ ઉત્પન્ન થઈ અને નીચેની તરફ પ્રસારિત તંતુ અને ઉપરની તરફ ઉર્ધ્વ તંતુઓ જે છે જે ઉત્પન્ન થતા હોય છે અને જેને ચેન્ટ્રેસિયાના નામથી ઓળખવામાં આવે છે. હવે આપણે જાણીએ ચેન્ટ્રેસિયા અવસ્થા જે છે તેના વિશે કે ચેન્ટ્રેસિયા અવસ્થા આપણને કેવી જોવા મળે છે. આ અવસ્થા જે છે તેના અગ્રકોષમાંથી કલિકા પદ્ધતિથી એકલ બીજાણુ ઉત્પન્ન થાય છે અને જેને મોનોસ્પોરના નામથી ઓળખવામાં આવે છે. એટલે કે જ્યારે એકલ બીજાણુ જે છે અથવા તો કાર્પોસ્પોર જે છે કાર્પોસ્પોરનું અંકુરણ થાય છે, અંકુરણ થયા બાદ જે તંતુ નિર્માણ પામે છે જેને
ચેન્ટ્રેસિયા અવસ્થાના નામથી ઓળખાવ્યું. અને એ ચેન્ટ્રેસિયા અવસ્થા જે છે, જેનો અગ્રભાગ જે છે, જે કલિકા ઉત્પન્ન કરે છે, અને એ જે કલિકા પદ્ધતિ જે છે, જેમાંથી એક બીજાણુનું નિર્માણ કરે છે, અને એ જે એક બીજાણુ ઉત્પન્ન થાય છે તેને મોનોસ્પોર તરીકે ઓળખવામાં આવે છે. પ્રત્યેક એક બીજાણુ જે છે તે ગોળ હોવાથી, પ્રત્યેક બીજાણુ કેવું છે, ગોળ હોવાથી બાહ્ય રચના જે છે, જે પૂજન્યુધાની જે છે, બાહ્ય રચના કેવી દેખાય છે, પૂજન્યુધાની જેવી દેખાય છે, પરંતુ તેનો રંગ જે છે તે ગાઢ રંગ છે, અને મોટા કદને લઈને તે પૂજન્યુધાનીથી અલગ પડે છે. એટલે કે અહીંયા આગળ ચેન્ટ્રેસિયા અવસ્થાની અંદર ટોચનો ભાગ એટલે કે અગ્રકોષ જે છે તે એક બીજાણુ ઉત્પન્ન કરે છે, અને એ એક બીજાણુ જે છે જેને મોનોસ્પોરના નામથી ઓળખવામાં આવે છે. પ્રત્યેક એક બીજાણુ જે છે જેમની બાહ્ય રચના પૂજન્યુધાની જેવી જ જોવા મળે છે, પરંતુ તે કેવા છે, રંગ એમનો ગાઢ જોવા મળે છે, અને મોટા કદને લઈને તે પૂજન્યુધાનીથી અલગ પડતા જોઈ શકાય છે. થોડા સમય પછી અગ્ર દિવાલ જે છે તે તૂટતા એક બાજુ મુક્ત થાય છે. એટલે કે થોડા સમય બાદ તેમની જે અગ્ર દિવાલ જે છે તે તૂટી જાય છે, અને તેના દ્વારા એ બીજાણુ નીચે પડે છે. તે દિવાલ વિહીન અમીબાસમ ગતિ દર્શાવે છે, અને તેઓ અંકુરણ પામી નવી સૂત્રાવસ્થા ઉત્પન્ન કરે છે, અને આ રીતે શરૂઆતમાં ચેન્ટ્રેસિયા અવસ્થા મોનોસ્પોર્સ ઉત્પન્ન કરે છે, અને અંતમાં એક જ અવસ્થા ઉપર પાર્શ્વ શાખાઓ ઉત્પન્ન થાય છે, અને તેને મોસના પ્રતંતુ સાથે સરખાવી શકાય. અને આ પાર્શ્વ શાખાઓમાંથી બે ટ્રેકોસ્પર્મમ લીલ ઉત્પન્ન થતી જોવા મળે છે. એટલે કે આ પાર્શ્વ શાખાઓમાંથી બે ટ્રેકોસ્પર્મમ લીલ ઉત્પન્ન થતી હોય છે. ફરી જોઈ લો વિદ્યાર્થી મિત્રો, જે કાર્પોસ્પોર હતું તેનું અંકુરણ થાય છે તે દરમિયાન ચેન્ટ્રેસિયા અવસ્થા ઉત્પન્ન થતી જોવા મળે છે, અને એ ચેન્ટ્રેસિયા અવસ્થા જે છે તે અગ્રભાગે એક બીજાણુનું નિર્માણ કરે છે, જેને મોનોસ્પોર તરીકે ઓળખીશું, અને એ મોનોસ્પોર જે છે તે પૂજન્યુધાની જેવા જોવા મળે છે, પરંતુ તેમનો રંગ જે છે જે ગાઢ હોય છે, અને તે મોટા કદના જોવા મળે છે, જેને કારણે પૂજન્યુધાનીથી તેમને અલગ કરી શકાય. અને થોડા સમય બાદ તેમની જે દિવાલ જે છે જે તૂટી જાય છે, અને તેને કારણે તે નીચે પડે છે. ત્યારબાદ અમીબાસમ ગતિ કરે છે, અને અમીબાસમ ગતિ કરી આજે મોનોસ્પોર ઉત્પન્ન થયા છે તેમનું અંકુરણ થાય છે, અને તેમનું અંકુરણ થઈ અને સૂત્રાવસ્થા ઉત્પન્ન કરતા જોવા મળે છે, અને તેને કારણે તેને ચેન્ટ્રેસિયા અવસ્થામાં મોનોસ્પોર્સ ઉત્પન્ન કરે છે, અને અંતમાં એક જ અવસ્થા ઉપર પાર્શ્વ શાખાઓ ઉત્પન્ન થાય છે, અને તે મોસના પ્રતંતુ સાથે સરખાવી શકાય છે, અને આ પાર્શ્વ શાખામાંથી બેટ્રેકોસ્પર્મમ લીલ ઉત્પન્ન થતી જોવા મળે છે. બેટ્રેકોસ્પર્મમ જે લીલ છે તેમના જીવનચક્રમાં સ્વતંત્ર જીવી એકકીય અવસ્થા છે, અને તે પ્રજનન અંગો, પૂજન્યુધાની અને કાર્પોગોનિયમ ઉત્પન્ન કરે છે. એટલે કે બેટ્રેકોસ્પર્મમ જે લીલ છે તેમનું જે લાઈફ સાયકલ છે તે દરમિયાન એકકીય અવસ્થા જે છે જે કેવી છે, સ્વતંત્ર છે, અને ત્યારબાદ તે પ્રજનન અંગોમાં પૂજન્યુધાની અને કાર્પોગોનિયમ જે છે તે ઉત્પન્ન કરે છે. આ પ્રજનન અંગો
અનુક્રમે નર અને માદા જન્યુઓ ઉત્પન્ન કરે છે અને ફલન થતાં દ્વિકીય એટલે કે 2N-વાળા યુગ્મનજનું સર્જન થાય છે અને આ અતિગૌણ બીજાણુજનક અવસ્થા છે અને તેના વિકાસથી સિસ્ટોકાર્પ જે છે તેનું નિર્માણ થતું હોય છે. સિસ્ટોકાર્પ એટલે કોષ્ઠ ફળ જે છે તે નિર્માણ થાય છે અને તેમાં અનેક એકકીય એટલે કે એન કાર્પસ પર ઉત્પન્ન થતા હોય છે અને આ મુખ્ય જન્યુજનક ઉપર ઉત્પન્ન થતી એકકીય પરોપજીવી અવસ્થા છે. એટલે કે અહીંયા આગળ નર અને માદા ઉત્પન્ન થાય છે અને ત્યારબાદ બંને જન્યુ જ્યારે જોડાય છે એટલે કે દ્વિકીય અવસ્થા જોવા મળે છે. દ્વિકીય એટલે કે 2N અવસ્થા આવે છે અને ત્યારબાદ તેમનું અંકુરણ થાય તે દરમિયાન કાર્પોસ્પોર અસ્તિત્વમાં આવે છે અને એ જે કાર્પોસ્પોર અસ્તિત્વમાં આવ્યા છે તેમને જન્યુજનક ઉપર ઉત્પન્ન થતી એકકીય પરોપજીવી અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ મુખ્ય જન્યુજનક ઉપર ઉત્પન્ન થતી એકકીય અને પણ કેવી પરોપજીવી અવસ્થા તરીકે ઓળખીશું. કાર્પોસ્પોર જે છે તેમના અંકુરણથી ચેન્ટ્રેસિયા અવસ્થાનું નિર્માણ થાય છે. એટલે કે જે કાર્પોસ્પોર ઉત્પન્ન થયા છે તેમનું અંકુરણ થાય તે દરમિયાન ચેન્ટ્રેસિયા અવસ્થા જે છે જે આપણને નિર્માણ પામતી જોવા મળે છે તેના ઉપર એકકીય એટલે કાઉન્સમાં એન એટલે કે એકકીય એટલે કે એમ પ્રકારના બીજાણુઓ જે છે એટલે કે એક બીજાણુ ઉત્પન્ન થાય છે અને જેને આપણે મોનોસ્પોરના નામથી ઓળખાવ્યું. એટલે કે મોનોસ્પોરમાંથી ચેન્ટ્રેસિયા અવસ્થા અને તેમાંથી એકકીય બેટ્રાકોસ્પર્મની મુખ્ય અવસ્થા ઉત્પન્ન થાય છે અને આમ તેના જીવનચક્રની અંદર 3 વખત એકકીય અવસ્થા એટલે કે ટ્રાઇફેસિસ અથવા ટ્રાઇજેનિક્સ આવે છે અને તેને હેપ્લો હેપ્લોન્ટિક અવસ્થા કહે છે અને 1 વખત અતિગૌણ દ્વિકીય અવસ્થા ભોગવે છે તેને હેપ્લોબાયોન્ટિક અવસ્થા તરીકે ઓળખીશું. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો બેટ્રાકોસ્પર્મમ જે છે તેની અંદર 3 વખત એકકીય અવસ્થાઓ જોવા મળે છે. સૌપ્રથમ નર અને માદા જ્યારે ઉત્પન્ન થાય છે તે દરમિયાન, ત્યારબાદ તેમનું અર્ધીકરણ થઈ અને કાર્પોસ્પોર ઉત્પન્ન થાય છે તે દરમિયાન અને ત્યારબાદ કાર્પોસ્પોરના અંકુરણ દ્વારા એકબીજાનું અસ્તિત્વમાં આવે છે તે દરમિયાન હેપ્લો હેપ્લોન્ટિક અવસ્થાઓ જોવા મળે છે અને જ્યારે નર અને માદા જે છે તે બંને એકબીજા સાથે જ્યારે જોડાઈ જાય છે તે દરમિયાન હેપ્લોબાયોન્ટિક એટલે કે દ્વિકીય અવસ્થા જે છે જે અસ્તિત્વમાં આવતી જોવા મળે છે. એટલે કે નર અને માદા જ્યારે જોડાઈ જાય છે એટલે કે પુંજન્યુ ધાની અને સ્ત્રીજન્યુ ધાની જે છે એ બંનેનું જ્યારે ફલન થાય છે તે દરમિયાન દ્વિકીય અવસ્થા એટલે કે હેપ્લો હેપ્લોન્ટિક અવસ્થા જે છે જે આપણને જોવા મળે છે અને ત્યારબાદ તેમના અંકુરણથી કાર્પોસ્પોર અને તેમના કાર્પોસ્પોરના અંકુરણ દરમિયાન એક બીજાણુ એટલે કે મોનોસ્પોર ઉત્પન્ન થતા જોવા મળે છે અને મોનોસ્પોર જે ઉત્પન્ન થાય છે જે સુતરાઉ અવસ્થાઓનું નિર્માણ કરતા હોય છે. કાર્પોસ્પોરના અંકુરણથી ચેન્ટ્રેસિયા અવસ્થા ઉત્પન્ન થતી જોઈ શકાય છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ બેટ્રાકોસ્પર્મમ જે છે જેમાં હેપ્લો હેપ્લોન્ટિક અને હેપ્લોબાયોન્ટિક જે સ્ટેજ છે તે આપણને જોવા મળે છે અને અહીંયા આપણું બેટ્રાકોસ્પર્મમ જે છે તે અહીંયા પૂર્ણ થાય છે. બેટ્રાકોસ્પર્મમની અંદર આપણે તેનું નિવાસસ્થાન, તેનું સ્વરૂપ, તેની વાનસ્પતિક રચના અને તેનું જે પ્રજનન છે તેના વિશે અહીંયા જાણ્યું.
આપણે આપણા નવા નેક્સ્ટ લેક્ચરની અંદર કોઈ નવા મુદ્દા સાથે મળીશું. થેન્ક યુ.